જય જિનેન્દ્ર વાલા જ્ઞાતિજનો, ઓસ્વાસ શિક્ષણ અને રાહત સંઘ સંચાલિત આઈટી મીડિયા પ્રેરિત વિડીયો સિરીઝની અંદર આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ઓસ્વાસ શિક્ષણ અને રાહત સંઘની તકતી પિલર સ્કીમ વિશે માહિતી મેળવશું. મિત્રો, આપણે સૌ જાણીએ છીએ તે મુજબ આપણો હાલારી વિસા ઓસ્વાસ સમાજ હાલારના 52 ગામોમાંથી આવે છે અને દેશ વિદેશમાં વસવાટ કરે છે. આપણા 52 ગામોની ઓળખ જળવાઈ રહે તે હેતુથી ઓસ્વાસ શિક્ષણ અને રાહત સંઘ દ્વારા ઓસ્વાસ સેન્ટર સંકુલમાં મુખ્ય દરવાજેથી પ્રવેશતા રસ્તાઓ પર આવેલા પિલર ઉપર આ 52 ગામોની તકતીઓ લગાડવાનું આયોજન કરેલ છે, જેનો નકરો 11 લાખ રૂપિયા રાખવામાં આવેલ છે. આ તકતી પિલર સ્કીમથી એકત્રિત થયેલ ભંડોળનો ઉપયોગ સમાજના જરૂરિયાતમંદ બાળકોના ઉચ્ચ અભ્યાસ અર્થે કરવામાં આવશે, જેથી સમાજના કોઈ પણ બાળકનું અભ્યાસ નાણાંના અભાવે અટકે નહીં. મિત્રો, આ તકતી પિલર સ્કીમનો લાભ વિશ્વમાં વસતો કોઈ પણ હાલારી વિસા ઓસ્વાસ સમાજનો એક પરિવાર પોતાના ગામ માટે અથવા એક કરતાં વધારે પરિવાર સાથે મળીને અથવા તો હાલારી વિસા ઓસ્વાસ સમાજની કોઈ પણ સંસ્થા કે કોઈ પણ ગામનું મિત્ર મંડળ લઈ શકે છે. મિત્રો, અત્યાર સુધી મળેલી તકતીઓની જો વાત કરીએ તો હાલારી વિસા ઓસ્વાસ સમાજ બેંગ્લોર, ગામ કાકાભાઈ સિંહણ તથા ગામ ગોંજની તકતીઓ મળેલ છે. આ ઉપરાંત મિત્રો, નવા ગામ, પડાણા તથા આરબલુસ ગામના દાતાશ્રીઓ દ્વારા નામો મળેલ છે, તેમજ અન્ય ગામની તકતીઓનું કાર્ય પણ પ્રગતિ પર છે. મિત્રો, આ તકતી પિલર સ્કીમ વિશે વધારે માહિતી મેળવવા તેમજ આપનું અનુદાન નોંધાવવા માટે આપ ઓસ્વાસ શિક્ષણ અને રાહત સંઘની ફંડ સમિતિ, ટ્રસ્ટ બોર્ડ, હોદ્દેદારો, કારોબારી સભ્યો તેમજ ગોલ્ડન જ્યુબિલી સેલિબ્રેશન સમિતિનો સંપર્ક સાધી શકો છો. આ તકતી પિલર સ્કીમથી એકત્રિત થનાર ભંડોળનો ઉપયોગ આપણા સમાજના જરૂરિયાતમંદ વિદ્યાર્થીઓના ઉચ્ચ અભ્યાસ અર્થે થવાનો હોય આપ સર્વે જ્ઞાતિજનોને ઉદાર દિલે આ તકતી પિલર સ્કીમની અંદર લાભ લેવા માટે નમ્ર વિનંતી. મિત્રો, આશા છે કે આ વિડીયો આપને પસંદ આવ્યો હશે. ફરી મળીશું આપણે ઓસ્વાસ શિક્ષણ રાહત સંઘની કોઈ આવી નવી માહિતી સાથે. ત્યાં સુધી આવજો. જય જિનેન્દ્ર. હાલારી દિશા ઓશવાટ, હાલારી દિશા ઓશવાટ, હાલારી દિશા ઓશવાટ.